હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીએ છીએ કંઈક અલગ નાસ્તો અને એ છે દૂધીના વડા. અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ દૂધીના વડા. મિત્રો, આપણે દૂધીના વડા બનાવવા માટે આ મેં દૂધી લીધેલી છે. 200 ગ્રામ દૂધી છે. દૂધી આપણે ફ્રેશ લેવાની છે. કોઈ પણ દૂધીની આપણે આ બનાવીએ કોઈ પણ તો આપણે ફ્રેશ જ દૂધી લેવાની છે. તો આપણે આ દૂધીની છાલ ઉતારી લેશું. મિત્ર, આવી રીતે મેં દૂધીની સરસ છાલ ઉતારી લીધેલી છે અને હવે આપણે આને છીણી લેશું. આવા મોટા કાણાવાળી છીણી હોય એનાથી આપણે આ ખમણીથી આપણે છીણી લેશું. મિત્ર, મેં આ દૂધીના છીણને આવી રીતે મેં બાઉલમાં જવા દીધું છે. હવે આપણે આમાં મસાલા કરી લેશું. મિત્રો, અત્યારે જ્યારે ઠંડી વધારે હશે ત્યારે તમને આ ખાવામાં ખૂબ સારા લાગશે. આ શિયાળુ સ્પેશિયલ આપણે બનાવીએ છીએ. આ અડધી ચમચી હું નિમક જવા દઉં છું. અડધી ચમચી લાલ મરચું પાવડર જવા દઉં છું. પા ભાગની ચમચીનો પા ભાગ હળદર પાવડર જવા દઉં છું. 1 ચમચી ધાણા જીરું પાવડર જવા દઉં છું. અડધી ચમચી ખાંડ જવા દઉં છું. 1 ઇંચ આ આદુનો ટુકડો છે એને છીણી લીધેલું છે એને જવા દઈશું. આ લીલા મરચાં છે, તીખા મરચાં લીધા છે. તીખું આપણે મરચાં આપણા ટેસ્ટ પ્રમાણે આપણે નાખવાનું છે. જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે નાખવાનું. ચૂટકી હિંગ જવા દઈશું. આમાં તમે ગરમ મસાલો પણ નાખી શકો છો. અડધો કપ લીલા ધાણા જવા દઈશું. 2 થી 3 ચમચી સફેદ તલ જવા દઈશું. સફેદ તલનો ટેસ્ટ બહુ સરસ આમાં આવે. અડધા લીંબુના રસને જવા દઈશું. હવે આપણે આને હાથેથી સરસ મિક્સ કરી દઈશું બધા મસાલાને. આવી રીતે મિક્સ કરી લેશું. હવે સરસ બધું મિક્સ થઈ ગયું છે. અને આ મેં મિત્રો 1 કપ જુવારનો લોટ લીધેલો છે. જુવારના લોટની જગ્યાએ તમે બાજરાના લોટને પણ લઈ શકો છો. પણ આ વડા દૂધીના વડા જુવારના લોટ સાથે સરસ સારો એવો ટેસ્ટ આવે છે. તો હવે આપણે આમાં જોઈએ એમ લોટને નાખતા જશું અને આપણે આને બાંધી લેશું. આવી રીતે જોઈએ એમ જ નાખવાનો છે. આપણા વડા બને એવી રીતે આપણે આને લોટને બાંધી લેશું. આવી રીતે જોઈએ એમ જ નાખશું આપણે. જુવારનો લોટ હાજર હોય તો જુવારનો લોટ જ નાખવાનો છે. જુવારનો લોટ હાજર ના હોય તો બાજરાના લોટ નાખો તો ચાલે. આપણે રોટલીનો જે એવો લોટ બાંધીએ સોફ્ટ એવો લોટ આપણે આ તૈયાર કરવાનો છે. થોડો લોટ આપણે હજી નાખીશું. આવી રીતે સરસ કમ્પ્લીટ આપણો લોટ તૈયાર થઈ ગયો છે. મિત્રો, આવી રીતે મેં સરસ લોટ તૈયાર કરી લીધેલો છે. હવે આપણો લોટ કમ્પ્લીટ બંધાઈ જાય પછી આપણે આ ખાવાના છોડા છે એ આટલી અડધી ચમચી જેટલા નાખી દેવાના છે. અને સરસ આવી રીતે હાથેથી મિક્સ કરી લેવાના છે. બધી બાજુ સરસ આમાં બધા લોટમાં સરસ મિક્સ થઈ જાય એવી રીતે કરી લેવાના છે. એટલે સરસ આપણા વડા એકદમ સરસ ફૂલી અને દડા જેવા થશે. આવી રીતે કરી લેવાનું છે. મિત્રો, હવે આપણે આના વડા બનાવી લેશું. લીંબુ જેટલું આપણે આ લોટ લઈ લેશું. આપણે આ બેટરને આવી રીતે લઈ લેશું. પછી આપણે આપણી પસંદગી પ્રમાણે વડા બનાવવાના છે. આવી રીતે સરસ બનાવી લેવાના છે. આમાં ક્રેક ન રહે એવી રીતે.
આવી રીતે આપણે વડું તૈયાર કરી લીધેલું છે અને હવે આપણે આમાં થોડા તલ લગાવી લેશું. આવી રીતે બધા વડા આપણે તૈયાર કરી લેશું. મિત્રો આવી રીતે મેં બધા વડા તૈયાર કરી લીધેલા છે. હવે આપણે આને ક્રિસ્પી તળી લેશું. મિત્રો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. અમે પહેલેથી ગરમ મૂકી દીધેલું છે. હવે આપણે આ વડા તળી લેશું. આને ઉપરથી ક્રિસ્પી કરવાના છે. હાઈ મીડિયમ ઉપર આપણે આને બધાને તળવાના છે. મિત્રો હવે આપણે એક સાઈડ આ તળાઈ ગયા છે. હવે આપણે આને પલટાવી નાખીશું આવી રીતે. અને મિત્રો પહેલાં આપણે તેલ ગરમ ના હોય ત્યારે હાઈ ફ્લેમ ઉપર રાખવાનું, પછી આપણે મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ બધા વડાને તળી લેવાના છે એટલે અંદરથી પણ સરસ થઈ જાય. આવી રીતે હવે તળી લેશું. મિત્રો હવે આપણે આ વડા બે સાઈડથી સરસ તળાઈ ગયા છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું અને ગેસને બંધ કરી દેશું. તો મિત્રો આપણે આ દૂધીના વડા તૈયાર થઈ ગયા છે અને હું તમને એક વડું કાપીને પણ બતાવું છું. મિત્ર હું આ એક કાપું છું અને તમે જોઈ શકો છો મિત્રો કેટલું સરસ, એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ અને ખાવામાં પણ એકદમ સુપર, એકદમ મસ્ત આપણા વડા તૈયાર થઈ ગયા છે. તો મિત્રો આ દૂધીના વડાની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.